નમસ્કાર, CNBC બજારના મની મેનેજરમાં આપનું સ્વાગત છે. અને મની મેનેજર એટલે તમારા નાણાંનો ચોક્કસ આયોજન માટે અપાતું માર્ગદર્શન. હું પ્રીતિ દલાલ આપ સૌનું સ્વાગત કરું છું આજના મની મેનેજરમાં. મની મેનેજરના આ એપિસોડમાં આપણે ખાસ નિવૃત્તિની આયોજનની વાત કરીશું. આપણા તમામને આ ધ્યેય માટે રોકાણ કરવું જ હોય છે, પણ ઘણીવાર હજી તો નિવૃત્તિને વાર છે એમ વિચારીને આપણે રોકાણમાં પાછળ પડી જતા હોઈએ છીએ. તો શા માટે નિવૃત્તિનું આયોજન વહેલામાં વહેલી તકે કરવું જોઈએ એ અંગે આજે આપણે ચર્ચા કરીશું. અને આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે મેગા ગેઇનના કો-ફાઉન્ડર રિષિત શાહ. રિષિત, ઘણું સ્વાગત છે આપનું. અને રિટાયરમેન્ટ, હવે આ એક આમ જોવા જોઈએ તો ઘણો અગત્યનો ફેઝ હોય છે કોઈની પણ લાઈફમાં, પણ એને આપણે મે બી આપણે એક્સેપ્ટ નથી કરી શકતા કે હજી તો વાર છે, હજી ઘણો સમય છે, કરીશું, અત્યારથી શું તો આપણે રિટાયરમેન્ટની વાત કરવાની છે, હજી તો ઘણા વર્ષો બાકી છે. ને એના લીધે એનું જે પ્લાનિંગ જે ડે વનથી કરવાનું હોય છે, જ્યારે તમે એક કમાવાની શરૂઆત કરતા હો છો ત્યારથી આપણે ઘણું પાછળ ઠેલવી દેતા હોય છે, જે પહેલાં ખબર નથી પડતી, પણ જ્યારે તમે રિટાયર થઈ જાઓ છો ત્યારે એ જે વેલ્યુ ઓફ કમ્પાઉન્ડિંગનો જે ફિગર આવવો જોઈએ એટલો આવતો નથી. શા માટે આપણે એઝ અર્લી એઝ પોસિબલ રિટાયરમેન્ટનું પ્લાનિંગ કરવું જોઈએ? Sure. So thank you so much, Preeti, for inviting me on the show. આપણા બધા દર્શકોને દિવાળી એઝ એન બિલેટેડ હેપી દિવાળી એન્ડ હેપી ન્યૂ યર. રિટાયરમેન્ટની વાત કરું તો એઝ યુ રાઇટલી સેડ કે આજની તારીખમાં રિટાયરમેન્ટ પ્લાનિંગ ઇઝ અ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ. સ્ટીલ આપણે લોકો આપણે સમજી રહ્યા છે કે આ થઈ જશે રિટાયરમેન્ટ, 2-3 કરોડમાં રિટાયરમેન્ટ થઈ જશે કે આરામથી થઈ જઈ શકે એમ છે. બટ આઈ ગીવ યુ સર્ટેન ડેટા પોઈન્ટ જે તમને કહે છે કે નથી, પ્રોબેબલી કદાચ નહીં થઈ શકે. અત્યારના થોડાક એક વર્ષ પહેલા એક ઇકોનોમિક ટાઈમ્સમાં સર્વે આવેલો હતો, જ્યાં 61% લોકો ડરી રહ્યા છે કે એમના 10 યર્સમાં પૈસા ખતમ થઈ જશે. ઇનફેક્ટ 80% ઓફ ધ અર્બન ઇન્ડિયન્સ જે છે, they feel that they'll be running out of the retirement fund. આઈ ફીલ દેટ મેની ઇન્ડિયન્સ જે છે એ લોકોને રિટાયર થવું હશે, પણ એ લોકો રિટાયર નહીં થઈ શકે. એના વેરિયસ રીઝન્સ છે. ફર્સ્ટ ઇઝ કે ઇન્ફ્લેશન. બધાને ખબર કે ઇન્ડિયામાં ઇન્ફ્લેશન 6 to 7% થી વધી રહ્યું છે. આની થાય શું છે કે તમારી જે કોસ્ટ ઓફ પરચેસિંગ પાવર છે એ ઇન્ક્રીઝ થાય, એટલે પરચેસિંગ પાવર રિડ્યુસ થાય છે, કોસ્ટ વધી રહી છે. સો વિચ ક્લિયરલી સેઝ કે એક તો તમને રિટાયરમેન્ટ ફંડ મોટું જ જોઈશે. બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે લાઈફ એક્સપેક્ટન્સી એવરી યર ઇન્ડિયામાં વધી રહી છે. સો પહેલા આપણે બોલતા હતા કે 60, 70, 80 યર્સ જ જીવશે. આજે 80, 85, 90 યર્સ જીવી શકે છે, થેન્ક્સ ટુ એડવાન્સ મેડિકલ ટેકનોલોજીસ જે આવી રહી છે. એટ ધ સેમ ટાઈમ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ઇઝ કે ઇન્ક્રીઝિંગ મેડિકલ કોસ્ટ. આજે કદાચ તમે રિટાયરમેન્ટ પ્લાનિંગ બી કરતા હશો, પણ પ્લાનિંગમાં મેક શ્યોર દેટ યુ ઇન્સર્ટ દેટ મેડિકલ કોસ્ટ ઇન્ટુ ઇટ, બીકોઝ દેટ ઇઝ ગોઈંગ ટુ બી હ્યુજ ઇન ધ ફ્યુચર. એન્ડ ઇમ્પોર્ટન્ટ એની ઉપર બી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે આઈ હોપ કે બધા પાસે એક મેડિક્લેમ પોલિસી હશે જ વેન યુ રિટાયર. ઇફ યુ ડોન્ટ હેવ અ મેડિક્લેમ પોલિસી, તમે જેટલું કદાચ પ્લાનિંગ કર્યું હશે, આઈ એમ નોટ ટુ શ્યોર, બટ કદાચ તમારું આખું હેવાય થઈ શકે. એક મોટો ક્લેમ આવ્યો એન્ડ વિલ બી આખું પ્લાનિંગ ઉપર નીચે થઈ જઈ શકે છે. અગેન બીજો મોટો પ્રોબ્લેમ આવે છે કે આપણે, જેમ તમે કીધું કે રિટાયરમેન્ટ આપણે જોઈ લઈશું, જ્યારે આવશે ત્યારે આપણે જોઈ લઈશું. તો દેટ ઇઝ અગેન પ્રોબ્લેમ વિથ ઇન્ડિયન્સ કે આપણે પ્લાનિંગ કરવા માટે રેડી જ નથી થતા. બીજું એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ થઈ રહી છે કે પહેલા આપણે જોઈન્ટ ફેમિલીમાં હતા. તો જોઈન્ટ ફેમિલીમાં શું, તો કદાચ કોઈની પાસે પૈસા ઓછા હતા તો પછી કોઈ એમનો બીજા ફેમિલી મેમ્બર એમને સપોર્ટ કરી કાઢતું હતું. બટ નાઉ પીપલ આર લિવિંગ ન્યુક્લિયર. તો થાય શું છે કે પ્રોબેબલી કદાચ મારા મોમ ડેડ એક સિટીમાં હશે ને હું કદાચ બીજા સિટીમાં વર્ક કરતો હશે, બીકોઝ ઓફ મને ત્યાં સારું ફ્યુચર દેખાઈ રહ્યું છે. સો ઇટ ઇઝ બિકમિંગ લાઈક કે બધા જ પોતાની રીતે જીવવું ઇઝ ઇમ્પોર્ટન્ટ, અને પોતાનું રિટાયરમેન્ટ પ્લાન કરવું ઇમ્પોર્ટન્ટ થઈ ગયું છે. એઝ વી સેડ દેટ અત્યારે લોકો પાસે પૈસા પણ વધી રહ્યા છે, પણ એટ ધ સેમ ટાઈમ તમારી લાઈફસ્ટાઈલ વધી રહી છે. પહેલા આપણે બોલતા હતા કે ગોવા કે શિમલા કે મનાલી જવું ઇઝ વોઝ અ બિગ થિંગ. નાઉ ગોવા, શિમલા, મનાલી તો એમને જ લોકો જાય છે. એવરીબડી વોન્ટ્સ ટુ ગો ઇઝ કે મને ફોરેન ટૂર કરવી છે, મારે મોલ્ડીવ જવું છે, કે મારે યુરોપ જવું છે. અને થાય શું છે કે તમારી કોસ્ટ બહુ જ ઇન્ક્રીઝ થઈ છે. રિમેમ્બર વન થિંગ કે જ્યારે આપણે કોસ્ટ ઓફ લિવિંગ જે આપણી જે હોય છે, એ કોસ્ટ ઓફ લિવિંગથી ક્યારે નીચે નહીં આવે. ઓલવેઝ આપણે ઉપર જવું પડશે, નીચે આવવું બહુ જ ડિફિકલ્ટ પડે છે. પણ બધું વસ્તુ આપણે ઇન્ક્રીઝ તો થાય છે, પણ આપણે એક વસ્તુ ઇન્ક્રીઝ નથી કરી શકતા, ઇઝ આપણું ઇન્વેસ્ટમેન્ટ. હજી બી ટ્રેડિશનલ સ્ટાઇલથી ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું, લાઈક એફડીઝ એન્ડ પીપીએફ. પહેલા આ બધા ઇન્વેસ્ટમેન્ટ બહુ સારા હતા, કારણ કે પહેલા ઇન્ટરેસ્ટ રેટ બહુ વધારે હતા અને ઇન્ફ્લેશન ઓછું હતું. બટ સીઈંગ ધ કરન્ટ સિનેરિયો, ઇન્ટરેસ્ટ રેટ કમ્પેરેટિવલી ઓછા થઈ ગયા છે અને ઇન્ફ્લેશન વધી ગયું છે. So if we really want to retire in a good way, I feel that કશેક ને કશેક ન્યુ ઇન્વેસ્ટમેન્ટ સ્ટાઇલ, જો મ્યુચ્યુઅલ ફંડ્સ, ઇક્વિટી, સો થોડુંક એનું એક્સપોઝર આપવું ઇમ્પોર્ટન્ટ થઈ જશે. ગિવન ધ ફેક્ટ, અગેન મેં એક ન્યૂઝપેપરમાં રીડ કરેલું હતું કે આઉટ ઓફ એવરી 5 ઇન્ડિયન્સ,
ટુ ઇન્ડિયન્સ હજી રિટાયરમેન્ટ પ્લાનિંગ સ્ટાર્ટ નથી કર્યું. That is a very big worry sign for Indians. રિટાયરમેન્ટ થવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. I'll give you an example with this. કે ફોર એક્ઝામ્પલ એક યંગ માણસ છે 30 યર્સનો, ઓકે, એમની મંથલી એક્સપેન્સીસ છે 50,000 એન્ડ છે લાઇફસ્ટાઇલ એક્સપેન્સ છે 10,000. ઓલવેઝ મેક શ્યોર વેન યુ ડુ અ રિટાયરમેન્ટ પ્લાનિંગ તમે લાઇફસ્ટાઇલ એક્સપેન્સ પણ મોકલો, કારણ કે વેન યુ રિટાયર એવું તો થવાનું નથી કે તમે હોટલમાં જવાનું બંધ કરી દેશો કે તમે ફરવાનું બંધ કરી દેશો, રાઈટ? તો લાઇફસ્ટાઇલ એક્સપેન્સ ઇન્ક્લુડ કરવું ઇમ્પોર્ટન્ટ છે. નાઉ એનું લાઇફસ્ટાઇલ એક્સપેન્સ 10,000 રૂપીસ, સો મોટા મોટી એની મંથલી એક્સપેન્સીસ 60,000. નાઉ અઝ્યુમિંગ દેટ આજે ઇન્વેસ્ટર જે 30 યર્સ 60 યર્સ સુધી કામ કરશે, અને બીજું એક અઝમ્પશન લીધું છે કે 85 યર્સ સુધી જીવશે, વિચ તને પ્રોબેબિલિટી લાગે કે બધા એવી રીતના જીવી રહ્યા છે. નાઉ સો લાઈફ એક્સપેક્ટન્સી 85 યર્સ છે. અગર હું 7% પણ ઇન્ફ્લેશન પકડું છું, યુ વોન્ટ બિલીવ કે અત્યારે એનું જે કોર્પસ વિલ બી અપ્રોક્સિમેટલી વિલ રિક્વાયર્સ 10.42 crores કોર્પસ જોઈશે. આઈ કેન બેટ ઓન વન થિંગ કે 10.42 crores કોર્પસ એક બે દિવસમાં આવવાનું નથી, 5-10 વર્ષમાં આવવાનું નથી. ઇટ નીડ્સ અ પ્રોપર પ્લાનિંગ, ઇટ નીડ્સ પ્રોપર ઇન્વેસ્ટમેન્ટ સો દેટ યુ આર એબલ ટુ અચીવ યોર રિટાયરમેન્ટ વિથ મચ બેટર વે, અને તમારું રિટાયરમેન્ટમાં તમે પીસફુલી જીવી શકશો. અગેન, હવે મારે ફોર એક્ઝામ્પલ મારે 10.42 crores કમાવા હોય તો વોટ આઈ નીડ ટુ ડુ? આઈધર જે ઇન્વેસ્ટર જશે 30 યર્સ પર 35 lakhs એક સાથે ઇન્વેસ્ટ કરી કાઢે છે, 12% નું બી સીએ જે રિટર્ન આવે છે. અગેન, મ્યુચ્યુઅલ ફંડ સબ્જેક્ટ ટુ માર્કેટ રિસ્ક, there is no guarantee, પણ આપણે એક અઝમ્પશન લઈ રહ્યા છે, ઓકે, કે 12% નું બી અગર મને રિટર્ન આવે છે, then 35 lakhs after 30 years should be able to go to around 10.42 crores. કે એને કે એસઆઈપી સ્ટાર્ટ કરી હશે અરાઉન્ડ 34,000 ની ફોર નેક્સ્ટ 30 years, તો બી પ્રોબેબલી કદાચ રીચ કરી શકશે. ઓર there is one more option કે 13,000 ની એસઆઈપી કરે and then it tops up by 10% every year till 60 years of age. હવે આમાં એક જ મોટું ડર એ છે કે એવરી યર 10% ટોપઅપ હોવું જોઈએ. અગર ટોપઅપ નથી થયું તો પછી જે નંબર જે છે ઉપર નીચે જઈ શકે છે. સો ધીસ આર ધ, સો જેટલો પણ વેલ્યુ કરશે એટલું નંબર બહુ ઓછા થાય, પણ જેટલો પણ ડિલે કરશું નંબર બહુ મોટું થતું જાય છે. એટ ધ સેમ ટાઈમ એક વસ્તુ હજી આપણે યાદ રાખવાની છે કે આપણી બધી જ લાઈફની સ્ટેજમાં આપણને લોન મળશે, લાઈક હાઉસિંગ લોન, પર્સનલ લોન, એજ્યુકેશન લોન, વેહિકલ લોન, બધી તમને લોન મળશે. પણ રિટાયરમેન્ટમાં આપણને કોઈ લોન નથી આપતું. હવે અગેન ઘણા લોકો સોચે કે રિટાયરમેન્ટ થશે 2-3 કરોડમાં થઈ જશે કે નહીં. આની અંદર એક હજી વસ્તુ આપણે જોવા જેવી છે કે જ્યારે હું રિટાયર થાઉં ને એના 5 to 10 years પહેલા મારું યુઝ્યુઅલી આપણા છોકરાનું એજ્યુકેશન હશે, એનું ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન ને મેરેજ હશે. એન્ડ ધીસ કેન બી હ્યુજ. આઈ ટેલ યુ, આનો ફિગર લઉં તો એ બી મોટા ફિગર આવી શકે એમ છે. ફોર એક્ઝામ્પલ કે આ જ ઇન્વેસ્ટરની વાત કરીએ કે એનો 3 yearsનો સન છે, 30 years of age, એનો 3 yearsનો સન છે. અઝ્યુમિંગ કે એનું જે પહેલું ગ્રેજ્યુએશન આવશે 18 lakhs નું થાય છે, 18 years પર થશે, અને એનું ગ્રેજ્યુએશન આજની તારીખમાં કોસ્ટ અરાઉન્ડ 7 lakhs છે. નાઉ અગર 7 lakhs અગર 10% બી ઇન્ફ્લેશન પકડું, જે આજે એજ્યુકેશન ઇન્ફ્લેશન ચાલી રહ્યું છે, તો આફ્ટર સે 15 years 7 lakh will become around 30 lakh rupees. At the same time, say in a post graduation, જે 21 years પર થશે, which is 15 years away, okay, around 25 lakh નું આજે પકડું છું, that will become around 1.38 crores at 10% inflation. At the same time, marriage અગર સમજો કે 27 years પર મેરેજ કરશે, તો 27 years પર આજે 30 lakhs નો કોસ્ટ હશે, that will become 1.21 crores. So overall, just imagine કે એક તો તમને 10 કરોડની રિક્વાયરમેન્ટ આવવાની છે, અને એ 10 crores 5-10 years પહેલા તમારે અરાઉન્ડ 2 to 3 crores નું રિક્વાયરમેન્ટ આવશે ફોર યોર એજ્યુકેશન એન્ડ મેરેજ એન્ડ ઓલ. તમે બોલી શકો તમારા સન કે તમારા જે કિડને કે તું તારી રીતે જોઈ લે, બટ પર્સનલી તમને ઓબ્વિયસલી બીંગ અ ફાધર, બીંગ અ પેરેન્ટ, તમને ઓલવેઝ યુ વિલ ફીલ દેટ હું પોતાની રીતે મારા સન કે મેરેજ એના સાથે મેરેજ કરાવું ને there is no loan which is required. So it is very important to do a retirement planning. I feel કે એ દિવસો જતા રહ્યા છે કે તમે વિધાઉટ પ્લાનિંગ એક સક્સેસફુલ રિટાયરમેન્ટ થઈ શકે છે. એબ્સોલ્યુટલી. તો એક પ્લાનિંગ જરૂરી છે, જેમ તમે તમારા આજ માટે કરો છો, કાલ માટે કરો છો, પણ એ પાછલા દિવસો માટે પણ પ્લાનિંગ જરૂરી છે. નહીં તો ત્યારે તમારે કોઈ પણ સોર્સ ઓફ ઇન્કમ રહેશે નહીં, તો તમારો જે બધા ખર્ચાઓ છે કે તમારી જે તમારે લાઈફ જીવવી છે આફ્ટર રિટાયરમેન્ટ, એ થોડુંક હેમ્પર થઈ શકે છે ને. ત્યારે તમારે કંઈ કોમ્પ્રોમાઇઝ કરવું પડશે, કારણ કે સોર્સ ઓફ ઇન્કમ પછી જે તમે નિવેશ કર્યું છે એમાંથી જ તમારે મેળવવાનું છે. પણ રિશિત, તમે જેમ કહ્યું કે રિટાયરમેન્ટ પ્લાનિંગ અર્લી કરવું જોઈએ. હવે અને અર્લીના કયા બેનિફિટ્સ છે? બિકોઝ તમે જો પહેલાંથી શરૂ કરો છો તો તમારી પાસે એક સરપ્લસ ઇન્કમ હોય છે જે તમે ડિપ્લોય કરી શકો છો વેરાયટી ઓફ ગોલ્સ માટે, ને એમાં એક રિટાયરમેન્ટ પણ એક ગોલ છે. પણ કઈ રીતના નિવેશ કરવું જોઈએ, કઈ રીતના સ્ટ્રેટેજી બનાવવી જોઈએ, કારણ કે આજના ખર્ચા પણ ઘણા છે,
આવતીકાલના ખર્ચા એટલે કે છોકરું મોટું થશે તો એના એડ્યુકેશનના બી ખર્ચા ઘણા હશે, એના પછીનું વેડિંગના પણ ઘણા બધા ખર્ચા હશે અને પછી આપણું રિટાયરમેન્ટ આવે છે. તો આ એક સ્ટેજ હોય છે એવરી લાઈફનો. આપણે 25થી 30 વર્ષ, 30થી 40 વર્ષ, 40થી 50 વર્ષ અને 50થી 60 વર્ષનો એક દસકો હોય છે જેમાં આપણે ઓફકોર્સ અપ ટુ 58 યર્સ કે 60 યર્સ સુધી કામ કરીશું, પણ આમાં આપણે ઘણું બધું ફંડ્સ એક ભેગા કરવાના છે ને ડિપ્લોય કરવાના છે અને એન્જોય પણ કરવાનું છે. કઈ રીતનું પ્લાનિંગ હોવું જોઈએ જેથી અર્લી જે આપણે રિટાયરમેન્ટ પ્લાનિંગની વાત કરી રહ્યા છીએ, કયા એવા મોડ્સ ઓફ ઇન્વેસ્ટમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ્સ વાપરવા જોઈએ જેથી એક આખી લાઈફ અને રિટાયરમેન્ટ આપણું સરળતાથી પસાર થઈ શકે ફિનાન્શિયલી? રાઈટ. સો આપણે એક વસ્તુ બધાને ખબર છે કે પાવર ઓફ ચક્રવર્તી વ્યાજ, પાવર ઓફ કમ્પાઉન્ડિંગ એ જબરજસ્ત છે. એને ઇનફેક્ટ કહેવામાં આવેલું છે કે દેટ ઇઝ ધ 8th વન્ડર ઓફ ધ વર્લ્ડ. ઓકે, નાઉ આઈલ ગીવ યુ 3-4 ઇન્સ્ટન્સીસ જે આપણને ખબર પડશે કે પાવર ઓફ કમ્પાઉન્ડિંગ કેટલું જબરજસ્ત રીતે વર્ક કરી શકે છે. ઓકે, નાઉ ફોર એક્ઝામ્પલ, હું આજે 20 યર્સનો એક ઇન્વેસ્ટર છું. મેં 1 લાખ રૂપિયા નાખ્યા. ઓકે, નાઉ ઇફ આઈ ઇન્વેસ્ટ 20 અને હું 60 યર્સ તક એ 1 લાખને રાખી મૂકું છું, વી ઇન્વેસ્ટેડ ટિલ 60 યર્સ ઓફ એજ અને મને 12% બી રિટર્ન આવે છે, then my 1 lakh becomes 1 crore rupees. ઓકે, નાઉ અગેન ઘણા લોકો કહે છે કે 20 યર્સ પર થોડી કઈ થાય, અત્યારે હું મજા કરું યાર, જસ્ટ જોબ લાગેલી છે, બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે, લેટ મી એન્જોય. નાઉ સે તમે એન્જોયમેન્ટમાં તમે 10 યર્સ તમે થોડું ડિલે કરી કરો, એટ ધ એજ ઓફ 30 તમે 1 લાખ ઇન્વેસ્ટ કરો છો. તો તમારો જે અગેન 12% નું આપણે સીએજ રિટર્ન પકડીએ અને 60 યર્સ તક આપણે રાખીએ, તો જે તમે અહીંયા 1 કરોડ રૂપીસ કમાઈ શકતા હતા, અહીંયા તમે કમાશો ખાલી 30 લાખ રૂપીસ. સ્ટ્રેટ હવે તમે નોશનલ લોસ કરો છો, 70% નોશનલ લોસ, જે 70 lakhs નોશનલ લોસ થાય છે. અગેન હજી તમે ડિલે કરો છો, હજી બીજા 10 યર્સ ડિલે કરો છો, 40 પર કરો છો, તો તમે જે 1 કરોડ કમાઈ શકતા હતા એ તમે કમાશો ખાલી 10 lakh રૂપીસ. Yeah, you are earning, but you are making a big notional loss. So that is the reason starting early is very, very important. હજુ એક સિનેરિયો આપો, આપણે એસઆઈપી નો એક સિનેરિયો આપો. સે અગેન આપણે જસ્ટ વાત થઈ કે આપણે જે ઇન્વેસ્ટર હતો એ 10 crores નું રિટાયરમેન્ટ પર્પઝ જોઈએ છે એટ ધ એજ ઓફ 60. રાઈટ, નાઉ હવે આ જે ઇન્વેસ્ટર છે એના કે 20 યર્સ પર ચાલુ કર્યું, 20th યર પર એને ચાલુ કર્યું, he just needs is around 8,000 ની SIP required છે. Then also with 8,000 SIP till 60 years of age he should be able to reach to 10 crores at 12% return. હવે અગેન થોડુંક ડિલે કરે બાય સે another 5 years, એ જે 8,000 રૂપીસ ઓલમોસ્ટ ડબલ થઈને થઈ જાય છે 15,000. 5 yearsમાં પૈસા ડબલ થઈ જાય છે બીકોઝ તમને એટલો ટાઈમ નથી મળતો કમ્પાઉન્ડિંગ કરવાનો. ઓકે, અગેન એ 25 ની જગ્યાએ 30 years હું સ્ટાર્ટ કરું છું તો એ 15,000 ની જગ્યાએ થઈ જાય છે અરાઉન્ડ 28,000, અગેન ડબલ થઈ જાય છે. અને અગર 40 પર સ્ટાર્ટ કરું છું તો 1 લાખ થઈ જાય છે. તો ઇમ્પોર્ટન્ટ અગર તમે જોયું હશે અહીંયા, તો જેટલું તમે ડિલે કરશો એટલું કમ્પાઉન્ડિંગનો ટાઈમ નથી મળતો ને એટલા તમારું જે વેલ્યુ ઓફ ફંડ છે ઓછું થાય છે. આને એક રૂલ તમે અપ્લાય કરી શકો છો 843 નો. ફોર એક્ઝામ્પલ 30,000 ની એસઆઈપી કરું છું. ઓકે, તો મને કહે છે પહેલા 50 લાખ મને અગર કમાવા હોય, અગર 12% બી રિટર્ન આવે છે, તો મને 8 years લાગશે ટુ ફોર ધેટ 30,000 રૂપીસ એસઆઈપી ટુ ગો ટુ 50 lakhs. બટ મને બીજા જે 50 લાખ હશે ને એ ખાલી 4 yearsમાં મારે થઈ જશે. ઓકે, કારણ કે મારું કમ્પાઉન્ડિંગ ચાલુ થઈ ગયું છે. So from going from 50 lakhs to 1 crore will just take 4 years, and from going from 1 crore to another 50 lakhs, which is 1 crore 50 lakhs, એ ખાલી 3 વર્ષમાં થઈ જશે. એમ જેમ તમે વધારે તમારે પોતાના ઇન્વેસ્ટમેન્ટને ટાઈમ આપશો એમાં તમારો ટાઈમ ઓછો થવા લાગે છે. અહીંયા 3 years, 2 years, 2 years, 1 year થાય, 1 year થી 50 years, 6 months, પણ આમાં તમે કયા મોડમાં ઇન્વેસ્ટ કરશો? શું તમે ઇક્વિટીમાં ઇન્વેસ્ટેડ રહેશો કે કઈ કેટેગરી, જો એસઆઈપી કરતા હોય તો કઈ કેટેગરી ઓફ ફંડ્સમાં રહેશો? બીકોઝ અત્યારના જે રિટર્ન્સ આપી શકે છે અને જે ઇન્ફ્લેશનને બીટ કરી શકે છે, ઇક્વિટી સિવાય તો બીજા કોઈ આપણને રોડમેપ નથી જણાતો. તો કઈ રીતના તમે, ઘણા બધા આપણે જોઈએ છે કે રિયલ એસ્ટેટમાં કરતા હોય છે કે ભાઈ અમે વેચી દઈશું ને અમે કામકાજ કરીશું. ગોલ્ડ એ ઇન્વેસ્ટ તો કરીએ છીએ પણ વેચાતું નથી આપણા ઇન્ડિયન ફેમિલીઝથી. ઇક્વિટી માર્કેટ ઇઝ ધ અધર સોર્સ. પછી એફડી ને બધા હોય એ તમે કરી શકો છો, પણ તમારા રોજિંદા ખર્ચા માટે તમને એક મંથલી પ્લાન કે ક્વાર્ટરલી પ્લાનમાં કરી શકો છો. એ પછીની વાત થઈ. પણ અત્યારે જો તમારે રોકાણ કરવું હોય તો કયા એવા કેટેગરી ઓફ ફંડ્સ કે કયા એરિયાઝમાં તમારે રોકાણ કરવું જોઈએ? તો આની અંદર મારે રોકાણ કરવું હોય તો બિંગ અ યંગ ઇન્વેસ્ટર, એઝ વી સેટ કે જેટલું યંગ હશે એટલું સારું. આજની તારીખમાં એઝ યુ રાઇટલી સેટ કે ગોલ્ડ મને અરાઉન્ડ 8 to 9% રિટર્ન આપે છે, એફડી 6 to 7% રિટર્ન આપે છે, પણ પોસ્ટ ટેક્સ એફડી રિટર્ન મારો નેગેટિવ છે કમ્પેર ટુ ઇન્ફ્લેશન.
રિયલ એસ્ટેટ હિસ્ટોરિકલી અરાઉન્ડ 6, 7, 8% રિટર્ન આપેલું છે, રિયલ એસ્ટેટમાં મેજર પ્રોબ્લેમ ઇઝ કે તમારું લિક્વિડિટી નથી રહેતી. Only option right now which I can foresee is equities. Equities we always said risky છે પણ long term માં risky નથી હોતું. But yeah, if you invest into equities, થોડુંક risk લેવું પડશે પણ risk long term માં એ ઓછું થઈ જાય છે. But this will give you an inflationary beating returns તો definitely આપી દે છે. હા, પછી એટલું ઉપર જેવું that will depend તમે કેટલું risk લઈ શકો કે small cap, mid cap કે large cap. But as of today, equity is the only option which can be seen as જે તમને સારું inflation beat કરીને તમને આપી શકે. But yeah, એઝ અ પોર્ટફોલિયો તમે બનાવવો હોય તો તમે મિક્સર રાખજો પણ મેક શ્યોર કે તમારું જે બી પોર્ટફોલિયો હોય એ એટલીસ્ટ ઇન્ફ્લેશનથી બીટ થવું જોઈએ. ધેન ઓનલી ઇટ વિલ મેક સેન્સ ફોર યોર ઇન્વેસ્ટમેન્ટ ટુ ગ્રો. એબ્સોલ્યુટલી. તો એના માટે તમારે એક બેકવર્ડ થોડું કેલ્ક્યુલેશન કરવું પડશે, કેટલો તમને કોર્પસ જોઈએ છે, અત્યારના તમારી શું કમાણી છે, કઈ રીતના તમને ઇન્ક્રીમેન્ટ્સ તમે ધારી રહ્યા છો કે મળી શકે છે, કે કઈ રીતના તમારી એવરી યર કે એવરી 5 years તમારી ઇન્કમ વધી શકે છે, એના પર તમારે એક ઇન્ફ્લેશનનો રેટ લેવો પડશે અને પછી એ બેકવર્ડ પ્લાનિંગ કરવું પડશે કે એના થકી જે મારો ગોલ છે રિટાયરમેન્ટ માટે, મને જે આટલો અમાઉન્ટ મળવો જોઈએ ને એના થકી મારે કઈ રીતના એવરી મંથ કે કેટલું ટોટલ રોકાણ કયા સ્ટેજ ઓફ લાઈફમાં કરવું પડશે. અને વિચ ઇઝ નોટ ડિફિકલ્ટ. તમને જો ખબર ન પડતી હોય તો તમે કોઈ બી પ્લાનરની સાથે આ બેસીને ચર્ચા કરી શકો છો, જેથી તમારી આજની લાઈફ, આવતીકાલની લાઈફ અને લેટર ઓનની લાઈફ બંનેમાં એક ફાઇનાન્શિયલ સુવિધા રહે અને તમે એક સારી રીતે આખું ફાઇનાન્શિયલ પ્લાનિંગ પહેલેથી જ કરી શકો. તો અર્લી રિટાયરમેન્ટ માટે નહીં પણ અર્લી તમારે એક કામકાજ શરૂ કરી દેવાનું છે તમારા રિટાયરમેન્ટના સ્ટેજ માટે, અને એ મે બી આજથી જ હોઈ શકે છે. અને અત્યારના દિવાળી પછી આપણે તરત આ એપિસોડની ચર્ચા કરી રહ્યા છીએ, જેથી તમે જ્યારે નવા સંવતની પ્લાનિંગ કરી રહ્યા છો ત્યારે તમે આ ફેક્ટર જરૂરથી રાખજો. અને આફ્ટર યર્સ બેક તમે યુ વિલ બ્લેસ અસ કે અચ્છા આવો એક શો થયો હતો ને અમે રિટાયરમેન્ટ માટે પણ અમને એક એડવાઇસ મળી હતી કે કઈ રીતના પ્લાનિંગ કરવું જોઈએ. બ્રેક પછી આપનું સ્વાગત છે અને શરૂઆત કરીશું દર્શકોના સવાલોના જવાબ સાથે. તો પહેલો જે સવાલ આવી રહ્યો છે મુકેશ સોલંકીનો. એ કહી રહ્યા છે કે છેલ્લા 2 વર્ષથી 2,000 રૂપિયાની એસઆઈપી કરી રહ્યા છે આઈસીઆઈસીઆઈ બિઝનેસ ગ્રોથ ફંડમાં. લોંગ ટર્મ માટે આ એસઆઈપી જે કરી રહ્યા છે એ કેટેગરી કેવી રહેશે? સો એઝ અ બિઝનેસ ગ્રોથ ફંડ અગર વાત કરું તો એ લોકો એ કેટેગરીમાં કેવી રીતના વર્ક કરતો હોય છે કે એવરી સેક્ટર એઝ અ સાયકલ, આઈટીની એક સાયકલ છે, ફાર્માની એક સાયકલ છે. તો ડિપેન્ડિંગ ઓન દેટ સાયકલ એ લોકો સેક્ટર્સ ચેન્જ કરતા રહે છે પર્ટિક્યુલર ફંડમાં. ઓવરઓલ કેટેગરી ઘણી સારી છે પણ મેક શ્યોર કે આ કેટેગરી શુડ નોટ બી મોર દેન 10. આ તમારો એક સેટેલાઇટ પોર્ટફોલિયો છે, કોર પોર્ટફોલિયો નથી. ઇટ શુડ નોટ બી મોર દેન 10 to 20% ઓફ યોર પોર્ટફોલિયો. કોર પોર્ટફોલિયો શુડ બી લાર્જ કેપ, મિડ કેપ, સ્મોલ કેપ કે મલ્ટી કેપ કે પછી ફ્લેક્સી કેપ હોવું જોઈએ. બટ યા ઇન અ લોંગ રન ઇટ્સ ગુડ બટ ડોન્ટ કીપ ઇટ મોર દેન 20%, 10 to 20% ઓફ યોર. ઓકે, તો ફોર ધ લોંગ રન ઇટ ઇઝ ગુડ, પણ ટોટલ પોર્ટફોલિયોના 20%થી 15% વધારે તમારે અહીંયા નહીં રાખવા જોઈએ. નેક્સ્ટ મનીષ દવેનો સવાલ આવી રહ્યો છે. એમની પાસે 8,000નું માસિક રોકાણ એસઆઈપી માટે એટલું બેલેન્સ છે જે કરવા માંગે છે, જે માટે એમણે એસબીઆઈ બ્લુ ચિપ ફંડ, એચડીએફસી મિડ કેપ ઓપોર્ચ્યુનિટી ફંડ, નિપ્પોન સ્મોલ કેપ અને આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ મલ્ટી કેપ પસંદ કર્યા છે. આ રોકાણ શું યોગ્ય રહી શકે? સો ઓવરઓલ ફર્સ્ટ ઓફ ઓલ આઈ ગેસ કે તમારું રિસ્ક એપેટાઇટ સારું હશે, વોટ આઈ અન્ડરસ્ટેન્ડ, કારણ કે તમે પ્યોર એન્ડ પ્યોર ઇક્વિટી ફંડ્સ લીધેલા છે. સેકન્ડ વસ્તુ, આ બધા ફંડ્સ છે એક રીતે સિલેક્શન ઘણું સારું છે કે બધા ફંડ્સ બેન્ચમાર્કને બીટ કરી રહ્યા છે, ઓકે, લોંગ ટર્મમાં. પણ આઈ સે એચડીએફસી મિડ કેપ કરતા અગર તમે મોતીલાલ મિડ કેપમાં જશો તો બેટર છે, કારણ કે ઓવરઓલ બંને સારા ફંડ પરફોર્મ કરી રહ્યા છે અને મોતીલાલનું એક્સપેન્સ રેશિયો ઇઝ અ બિટ લેસર દેન એચડીએફસી મિડ કેપ, જે તમને કદાચ હેલ્પ કરી દેશે ઇન લોંગ ટર્મ, કારણ કે એનું કદાચ થોડુંક રિટર્ન વધારે આવી શકે બીકોઝ ઓફ લેસ એક્સપેન્સ રેશિયો. અધરવાઇઝ ધ સિલેક્શન ઓફ ધ ફંડ્સ આર રિયલી ગુડ. અલગ અલગ તમે એએમસી લીધેલી છે વિચ ઇઝ ગુડ, અલગ અલગ ફંડ્સ લીધેલા છે અને અલગ અલગ સ્ટાઇલ ઓફ ફંડ્સ લીધેલા છે વિચ ઇઝ ગુડ. પણ બધા ઇક્વિટીમાં છે એટલે મે બી તમે રિસ્ક લઈ શકો છો, તો ઓફકોર્સ તમે અહીંયા રોકાણ કરી શકો છો. નેક્સ્ટ સવાલ પરેશ દેસાઈ એ કહી રહ્યા છે કે આવતા મહિને એ રિટાયર થઈ જશે અને એમને પ્રોવિડન્ટ ફંડ સાથે 75 લાખની રકમ મળશે. તો આ રકમ હવે જો એમને રોકાણ કરવું હોય જેથી એમને મંથલી એક ઇન્કમ મળી શકે, કઈ રીતના રોકાણ કરી શકાય?
શ્યોર. સો આની અંદર એક બી વસ્તુ જે મિસિંગ થઈ છે કે તમારું શું રિસ્ક એપેટાઇટ છે આની અંદર. સો આઈ ગેસ કે તમારું અઝ્યુમિંગ તમારું એક સારું રિસ્ક એપેટાઇટ હશે. ઓકે, અને તમારી પાસે એક મેડિક્લેમ પોલિસી હશે, બીકોઝ આ બહુ ઇમ્પોર્ટન્ટ થઈ હશે. તમારી પાસે એક ઇમરજન્સી કોર્પસ પણ હોવું જોઈએ. અગર આ બે વસ્તુ છે દેન આઈ વિલ સે કે થોડુંક રિસ્ક એપેટાઇટ હશે તો તમને એ સજેસ્ટ કરીશ કે તમે એક બેલેન્સ એડવાન્ટેજ ફંડમાં કે મલ્ટી એસેટ ફંડમાં ઇન્વેસ્ટ કરી શકો છો, કે એક અગ્રેસિવ હાઇબ્રિડ ફંડમાં પણ ઇન્વેસ્ટ કરી શકો છો ડિપેન્ડિંગ ઓન યોર રિસ્ક એપેટાઇટ. એમાંથી તમે એક એસડબ્લ્યુપી કરી શકો, વિચ ઇઝ સિસ્ટમેટિક વિથડ્રોઅલ પ્લાન. મેક શ્યોર કે that એસડબ્લ્યુપી તમારું જે હશે શુડ નોટ બી મોર દેન 4 to 6% ઓફ યોર પોર્ટફોલિયો. એટલે 75 lakhs તમે કરો છો તો એનું 4 to 6% જ વિથડ્રોઅલ લેજો યરલી, નોટ મોર દેન દેટ. અને યા કીપ ઇટ લોંગ ટર્મ. આની અંદર ઇક્વિટી એક્સપોઝર હોય છે તો ઇન કેસ ઇક્વિટી પડશે તો પોર્ટફોલિયો પડશે, પણ યા કીપ ઇટ લોંગ ટર્મ. અમે 1-2 વર્ષની વાત નથી કરી રહ્યા, ઇટ ઇઝ અબાઉટ 5-6-7 years ની આપણે વાત, મોર દેન દેટ ની વાત કરી રહ્યા છીએ. પણ આઈ હોપ તમારો અગ્રેસિવ એટલે થોડુંક તમારું રિસ્ક ટેકિંગ એબિલિટીઝ છે. કે રિસ્કિંગ એબિલિટીઝ ના હોય તો આઈ રાધર સજેસ્ટ ટુ ગો ફોર ડેટ ફંડ ઓર કાઇન્ડ ઓફ એફડી ઓર એઝ એન જે સેફ અસેટ છે એની ઉપર તમે થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી શકો. પણ અગર થોડુંક રિસ્ક એપેટાઇટ થોડુંક તમે લોંગ ટર્મ રાખતો હોય તો ધીસ ઇઝ મ્યુચ્યુઅલ ફંડ ગુડ. ઓકે, તો મે બી આઈ થિંક જેવી રીતે રિટાયરમેન્ટ તરફ આપણે જઈએ કે આવવાના હોય તો થોડાક આપણે કન્ઝર્વેટિવ થઈ જતા હોય છે, પણ એમાં પણ એક રિસ્ક એપેટાઇટનો એક ઓફકોર્સ કોટન્ટ રહેલો હોય છે. તો ઇટ ડિપેન્ડ્સ કે તમારો કોટન્ટ કેટલો છે. તો ઓફકોર્સ મ્યુચ્યુઅલ ફંડમાં તમે રોકાણ કરી શકો છો અને એસડબ્લ્યુપી મારફત તમે એવરી મંથ વિડ્રો કરી શકો છો, પણ ઇટ શુડન્ટ બી મોર દેન 5 to 6% ઓફ યોર ટોટલ પોર્ટફોલિયો. તો એ પણ તમારે ધ્યાનમાં રાખવાનું છે. ને જો તમને એકદમ રિસ્ક ફ્રી રહેવું હોય તો મે બી ડેટ ઇન્સ્ટ્રુમેન્ટ તમે કરી શકો છો, પણ એમાં અપ્રિસિએશન બહુ નહીં થાય, રિટર્ન્સ તમને એટલા નહીં મળે. તો એ કોટન્ટ તમારે ડેટ અને ઇક્વિટીનો મિક્સ રાખીને તમે કામકાજ કરી શકો છો. પણ ઓન દેટ નોટ, રિષિત, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. અને એ સાથે જ પર્સનલ ફાઇનાન્સના તમારા સવાલ અમને મોકલો. તમારું નામ, શહેર, ઉંમર સાથે ઈમેલ કરો અમને money@nw18.com પર. ફેસબુક પર લખો અમને facebook.com/CNBC Bajar પર, અને ટ્વીટ પણ કરી શકો છો twitter.com/CNBC Bajar પર. અને આ સાથે જ મની મેનેજરના આ એપિસોડમાં બસ અત્યારે આટલું જ. પાછા મળીશું નેક્સ્ટ એપિસોડમાં. ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.